કેમ છો દોસ્તો? આશા કરું છું બધા મિત્રો મજામાં હશો. ભીમભાઈને જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે તાત્કાલિક ટોટલ જવાબદારી સાથે. વિડીયો છેલ્લે સુધી જોજો, તમને હું તમામ માહિતી આપી દઈશ. D.R.K કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. આપણું ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. વિડીયો દરેક ગ્રુપમાં શેર કરો. બીજા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો આસાનીથી મળી જાય. જોન્ડિયર ટ્રેક્ટર છે, જોન્ડિયર 5045D ટ્રેક્ટર ભીમભાઈને તાત્કાલિક વેચવાનું છે. આ ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એક હાથે ચાલેલું છે, ક્યાંય પણ મિત્રો ડ્રાઇવિંગમાં આપેલું નથી. ટોટલ જવાબદારી ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર છે. અને આ ટ્રેક્ટર 2017ના મોડેલનું જોવા મળશે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ કન્ડિશન ચેક કરી અને ખરીદી કરી શકશો. ભીમભાઈનો પહેલા કોન્ટેક્ટ કરી લેજો. ભીમભાઈના નંબર કઈ રીતના મેળવવા તો વિડીયોની છેલ્લે હું તમામ જાણકારી આપીશ, તો વિડીયો છેલ્લે સુધી અને ધ્યાનથી સાંભળજો. બાકી સીટ, છત્રી એકદમ સારા, ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, જે ચાલુ કન્ડિશનમાં છે. તેનું કન્ડિશન પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. પાછળના ટાયર રિમોટ કરાવેલા છે, આગળના ટાયર નવા નાખેલા છે. ભીમભાઈને વેચવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી આ ટ્રેક્ટરની અંદર. એક જ માલિકે ચલાવેલું વન ઓનર ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત 5,85,000 અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે ભીમભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને આંબલિયાળા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય અને યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ ભીમભાઈના નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે, તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો. પછી એક તમને લિંક આવશે, તે લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે મારું યુટ્યુબ ચેનલ ખુલી જશે. તેમાંથી તમારે યુટ્યુબના ટાઇટલમાં જ ભીમભાઈના નંબર હશે. આ જ ટ્રેક્ટર હશે, જોન્ડિયર ટ્રેક્ટર, અને ભીમભાઈના નંબર હશે. તેમાં ભીમભાઈ નામ લખેલું હશે. 820023 વાળા નંબર વિડીયોની ટાઇટલમાં મળશે, તેમાં તમે ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.